હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ કિચન ક્વીન્સ। આજે હું ઠંડી માટે શાકભાજીથી ભરપૂર ખૂબ જ ઓછા તેલમાં બનતો પૌવાના નવા જ નાસ્તાની રેસીપી લઈને આવી છું। તો શાકભાજીથી ભરપૂર તેવા આ પૌષ્ટિક નાસ્તાની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરશો। સો લેટ્સ વી સ્ટાર્ટ। પણ શરૂ કરતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। પ્રથમ આપણે અહીં એક બાઉલમાં 1.5 કપ પૌવા લઈશું। તેને આપણે એક વખત પાણીથી ધોઈ લઈશું। એક વખત પૌવાને ધોયા બાદ તેમાં ફરી પાણી એડ કરીશું અને 5 મિનિટ સુધી પલળવા દઈશું। પૌવાને પલાળ્યાને 5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે તેને મેશ કરી લઈશું। હવે પૌવાને મેશ કર્યા બાદ 1 કપ રવો એડ કરીશું। રવો એડ કર્યા બાદ 1 કપ દહીં એડ કરીશું। ત્યારબાદ થોડું પાણી એડ કરીશું। જેમ પાણી જોઈએ તે પ્રમાણે એડ કરવું અને બેટર થોડું થીક રાખવું। હવે આપણે શાકભાજી એડ કરીશું। સૌપ્રથમ મેં અહીં વટાણા લીધેલ છે। ત્યારબાદ ગાજર એડ કરીશું। અહીંયા તમામ શાકભાજી આપણે બાફીને એડ કરેલ છે। ત્યારબાદ મકાઈના દાણા એડ કરીશું। ત્યારબાદ ઝીણી સમારેલ કોથમીર એડ કરીશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન મીઠું એડ કરીશું। 1 ટેબલસ્પૂન મરી પાવડર એડ કરીશું। આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। તમે અહીં મનપસંદ શાકભાજી ઉમેરી શકો છો। હવે આપણે 1 ઇંચ જેટલું આદુ ખમણી લઈશું। આપણે કેપ્સિકમ એડ કરીશું। ટુ ટેબલસ્પૂન। ત્યારબાદ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। બેટર તૈયાર છે, તો આપણે તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું। હવે આપણે અપમ પેન લઈ તેમાં થોડું તેલ એડ કરીશું। ત્યારબાદ તેમાં થોડું બેટર એડ કરીશું। આ રીતે દરેક અપમ ભરી લઈશું। બે મિનિટ સુધી થવા દઈશું।
આ રીતે ઢાંકણ ઢાંકી 2 મિનિટ સુધી થવા દઈશું. આ રીતે સાઈડ ચેન્જ કરી બંને તરફ ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. તો તૈયાર છે હેલ્ધી એન્ડ ટેસ્ટી ઝટપટ બનતો નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો તમને આ રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. બાય ફ્રેન્ડ્સ.